ફ્રેન્ડ્સ, મારી ચેનલ ઘરનો સ્વાદમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે પાલકના પાંદડાના ભજીયા બનાવવાના છે. આ ભજીયા બનાવવા માટે બહુ જ ઓછી સામગ્રીની જરૂર પડે છે અને આ ભજીયા ખૂબ જ સ્વાદિષ્ટ અને કકરા બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ભજીયા માટે મેં અહીંયા પાલકના થોડા પાંદડા લીધા છે. પાંદડા સાથે જ મેં પાતળી ડાળખી પણ રાખી છે. આખી ડાળખીઓને મેં કાઢી નથી નાખી. આમાં કોઈક મધ્યમ કદના છે તો કોઈક નાના કદના પાંદડા છે. પાલકને મેં સારી રીતે ધોઈ લીધી છે. તો હવે આગળની રીત એટલે કે ભજીયા માટે ખીરું બનાવી લઈએ. ખીરું બનાવવા માટે આપણે એક બાઉલ લઈ લઈએ અને આ બાઉલમાં 1 કપ બેસન લઈ લઈશું. હવે બેસનમાં આપણે બાકીની સામગ્રી ઉમેરી લઈએ. તો સૌથી પહેલાંમાં આપણે ઉમેરીશું અડધી ચમચી લાલ મરચાંની ભૂકી, 5 ચમચી હળદર, અડધી ચમચી ધાણાનો પાવડર, 5 ચમચી જીરુંનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી હિંગ અને 1 ચપટી બેકિંગ સોડા. બધી સામગ્રી આપણે બાઉલમાં લઈ લીધી છે. તો આને મિક્સ કરી લઈએ. હવે બેસનમાં આપણે પાણી ઉમેરીને ખીરું તૈયાર કરીશું. તો એના માટે મેં અહીંયા અડધો કપ પાણી લીધું છે. બેસનમાં આપણે થોડું થોડું પાણી ઉમેરીને મધ્યમ જાડું ખીરું તૈયાર કરીશું. આપણને ખીરું એટલું જાડું જોઈએ કે જે પાંદડા પર લાગી શકે. ખીરાની થિકનેસ બરાબર લાગે છે તો ખીરાને આપણે 2 મિનિટ સુધી એક જ બાજુ ફેરવતા સારી રીતે ફેટી લઈશું, જેનાથી ખીરું વધારે સ્મૂથ થઈ જશે. આ જુઓ કેટલું સ્મૂથ ખીરું બન્યું છે. બસ આવું જ ખીરું આપણને જોઈએ. આપણે 1 કપ બેસનનું ખીરું બનાવવા માટે અડધો કપ પાણીનો ઉપયોગ કર્યો છે. ખીરું તૈયાર છે તો ભજીયા બનાવી લઈએ. ભજીયા તળવા માટે અહીંયા મેં ગેસ પર પેણીમાં તેલને ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલ ગરમ થયું છે કે નહીં એ જોઈ લઈએ. તો એના માટે થોડું ખીરું તેલમાં નાખીને જોઈ લઈશું. આ જુઓ ખીરું તેલમાં પડતા જ ઉપર આવી ગયું છે, એટલે કે તેલ ગરમ થઈ ગયું છે. તો ભજીયા તળી લઈએ. તો પાંદડાને દાળખાની બાજુથી પકડીને ખીરામાં ડુબાડી લઈએ અને પછી તેલમાં છોડીશું. ડાળખી પર ખીરું નથી લગાવવાનું. ડાળખી એમ જ તળ્યા પછી પણ ખૂબ જ કકરી અને સ્વાદિષ્ટ લાગે છે. ગેસની આંચને ધીમી રાખવાની છે અને ભજીયાને વચ્ચે વચ્ચે પલટાવીને સોનેરી રંગને થાય ત્યાં સુધી તળવાના છે. મેં પાલકના મધ્યમ અને નાના કદના પાંદડા લીધા છે, જેથી એ પેણીમાં સરળતાથી તળાઈ શકે. તમે જો મોટી પેણીમાં તળતા હો તો મોટા પાંદડાના ભજીયા પણ બનાવી શકો છો. એટલે કે પેણી મોટી હોય તો મોટા પાંદડા પણ વાપરી શકો છો. હવે જ્યાં સુધી ભજીયા તળાઈ રહ્યા છે ત્યાં સુધી જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો અને હા, બેલ આઇકન પર પ્રેસ કરવાનું ના ભૂલશો. અહીંયા ભજીયા સોનેરી રંગના થઈ ગયા છે તો આને એક પ્લેટમાં પેપર નેપકિન રાખીને કાઢી લઈએ અને આવી જ રીતે બાકીના ભજીયાને પણ તળી લઈએ. પાલકના ભજીયા બનાવવાની રીત ખૂબ જ સરળ છે અને જલ્દીથી બની પણ જાય છે. તેમજ આ ભજીયા ગરમ ગરમ ચાયની સાથે ખૂબ જ સરસ લાગે છે.
ભજીયા તળાઈ ગયા છે તો ચાલો જોઈ લઈએ કે ભજીયા કેવા બન્યા છે. ભજીયાને તૂટવાના અવાજથી જ ખબર પડે છે કે ભજીયા કેટલા કકરા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ભજીયા જરૂરથી બનાવજો અને તમને આ વાનગી કેવી લાગી મને વિડીયોને નીચે આપેલ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ધન્યવાદ. પાછા મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.